નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું યુથ વિદ્યાકુલ યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 5 વિષય ગુજરાતી એટલે કે કેકારવની જે એકમ કસોટી 3 જે છે એ આપણી પાસે આવી ગયું છે પેપર, અને 25 માર્કનું પેપર છે અને 1 કલાકની અંદર તમારે લખવાનું છે. અને આ જે પેપર જે છે તમારી પરીક્ષાની અંદર પૂછાવાનું છે. તો પહેલો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, એક વાક્યમાં ઉત્તર આપો. તો એક વાક્યમાં ઉત્તરમાં તમને 3 પ્રશ્નો જે છે પૂછાવાના છે. ચાલો એનું આપણે સોલ્યુશન કરીએ વિદ્યાર્થી મિત્રો. તો આ જે છે સોલ્યુશન આપણે કરીએ, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો ચાલો સોલ્યુશન કરીએ. તો સવારમાં ઉઠીને કવિને ક્યાં ક્યાં અવાજો સાંભળ્યા? તો આપણને બધાને ખબર છે, સવારમાં ઉઠીને કવિએ ચકલીના ચીચી, મમ્મીના બૂમા બૂમ અને દાદાની ભગવાન શ્રી કૃષ્ણ જે છે એના પાઠ પૂજનો સાંભળીએ આપણે, આવું આવશે. ત્યાર પછી બીજો પ્રશ્ન છે કે જાનકી બહેન શાથી ગબડી જાય છે? તો કે એક પુરુષ પાછળથી આવ્યો અને જાનકી બહેનથી અથડાયો, એટલા માટે જાનકી બહેન શું થઈ ગયા? ગબડી ગયા. જાનકી બહેનની બહેનપણીનું નામ શું હતું? તો કે જાનકી બહેનની જે બહેનપણી હતું એનું નામ જે છે સીતારા બહેન હતું. તો આવા સહેલા પ્રશ્નો તમને પૂછાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 1 બ માં એવું પૂછાય, નીચેના પ્રશ્નોના 2 કે 3 વાક્યમાં જે છે ઉત્તર આપો, અને આમાં તમને 2 પ્રશ્નો પૂછાશે, 2 માર્કના, બરોબર? અને એ 2 પ્રશ્નોમાં પહેલો પ્રશ્ન છે કે સોમે સાંગીના પાકીડામાં શું હતું? તો આપણને બધાને ખબર છે, સોંગીના સામીના પાકીડામાં એક બાજુએથી 10 અને 20ની નોટો વ્યવસ્થિત ગોઠવેલી હતી, અને તે બધી નોટો પર 3 સિંહની નિશાની એક જ બાજુએ હતી, અને જ્યારે 500ની નોટો અસ્તવ્યસ્ત હતી. આવ્યો આપણે વાક્ય તમે લખો એટલે પૂરેપૂરા તમને માર્ક પ્રાપ્ત થઈ જાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, બીજો પ્રશ્ન એવો છે કે વર્ષિલ જાનકી બહેનને બીજી વાર મળવા શા માટે ગયો હતો? તો વર્ષિલ જે છે એ જાનકીબેનને બીજી વાર મળવા માટે 1 કલાક પછી રિઝર્વ ફ્રન્ટની અંદર મુખ્યત્વે પ્રવેશ માટે મળવા માટે કહ્યું હતું. એટલા માટે જે છે એ આ જે વાર્ષિક જે છે પોલીસ સ્ટેશનમાં સોંપીને પોતે જાનકીબેનની બીજી વાર મળવા ગયો હતો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જે છે એ ખાલી જગ્યા આવે છે. તમને જે છે 2 ખાલી જગ્યા પૂછાય. પહેલું પૂછે કે સોમુને ખાલી જગ્યા પોલીસ સ્ટેશનમાં સોંપીને વર્ષિલ રિવરફ્રન્ટના દરવાજે પહોંચ્યો. તો આપણને બધાને ખબર છે સાબરમતી રિવરફ્રન્ટ, બરોબર? ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો જે છે એવું આવશે કે વર્ષિલે મોબાઈલના ફોટો પરથી ખાલી જગ્યામાં ફટાફટ એક મોટું રેખાચિત્ર બનાવી નાખ્યું. તો કે ડ્રોઈંગ પેપર ઉપર, ચિત્રપોથી ઉપર. ઓકે, ચાલો. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવે છે કે વિરુદ્ધાર્થી શબ્દ લખો. આપણને બધાને ખબર છે, તમને લોકોને 2 માર્કમાં પૂછાશે વિરુદ્ધાર્થી શબ્દો, ટોટલ 4 પૂછાશે. પહેલું છે ઊંધું, તો એમાં શું થાય? સીતું. ત્યાર પછી ઝડપી, તો એનું શું થાય બેટા? તો કે એનું જે છે એ થાય ધીમું. ત્યાર પછી ડાબો, તો એનું શું થાય? જમણું. ત્યાર પછી દૂર, તો ઓલાનું શું થાય? તો કે નજીક. ઓકે વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી જે છે જોડણી સુધારો એવું પૂછશે. 2 કની અંદર 2 માર્કની અંદર પૂછશે, 4 જોડણી સુધારો પૂછશે. પેલું છે ખાણીપીણી, બરોબર? કે ખાણીપીણી, આમાંથી સાચું કયું છે? બરોબર, તો આપણને બધાને ખબર છે કે સાચું જે છે આ છે. ત્યાર પછી એવું છે વાર્ષિક, અને આ છે વાર્ષિક, તો આમાં સાચું કયું છે? તો વાર્ષિક જે છે આવું સાચું છે. ત્યાર પછી સાબિતી, અને આ સાબિતી, તો આમાં સાચું કયું છે? તો કે આ સાબિતી જે છે સાચું છે. ત્યાર પછી નિશાની અને નિશાની, એમાં સાચું કયું છે? તો કે નિશાની આ સાચું છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 3 જેની અંદર જે છે ક્રિયા વિશેષણ લખો. તો ક્રિયા વિશેષણ તમારે લખવાના છે કે એમાં તમને પહેલો પ્રશ્ન પૂછ્યો છે, અમે મોટેથી કાવ્ય ગાતા હતા. તો મોટેથી એ શું છે બેટા? તો કે ક્રિયા વિશેષણ છે. ત્યાર પછી જીમિકા ઓછું બોલે છે. તો જીમિકા ઓછું બોલે છે, તો એની અંદર ઓછું બોલવું એ શું છે? તો કે ક્રિયા વિશેષણ. ત્યાર પછી બાળક શાંતિથી ઊંઘી ગયું, તો એમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે શાંતિથી. ત્યાર પછી આવે છે વૃદ્ધોએ સાંભળીને ચાલવું જોઈએ, તેમાં શું આવશે વિદ્યાર્થી મિત્રો? તો કે ચાલવું. ઓકે વિદ્યાર્થી મિત્રો, સાથે સાથે મારે તમારી સાથે એ પણ એક સરસ મજાની વાત શેર કરવી છે. જો તમારે આ પેપર જોતું હોય, પેપર સાથે ફૂલ PDF જોતી હોય, સોલ્યુશન સાથે તમારે એકમ કસોટીનું પેપર જોતું હોય, તો આજે જ વિદ્યાર્થી મિત્રો યુથ પેપર એજ્યુકેશન નામની એપ્લિકેશન ડાઉનલોડ કરો, અને એની અંદર તમે જે છે આખા પેપરની PDF જે છે એ સોલ્યુશન સાથે મેળવી શકશો. સાથે સાથે વિદ્યાર્થી મિત્રો, જો તમે વિનામૂલ્ય ધોરણ 1 થી 12ની અંદર અભ્યાસ કરવા માંગતા હો, 1 પણ પ્રકારનો રૂપિયા દીધા વગર, તો આજે જે છે યુથ પેપર જનરેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો, અને એની અંદર લર્ન સેક્શન અંદર જાશો તો તમને 1 થી લઈને 12 ધોરણ સુધીના બધા જે વિડીયોઝ જે છે તમને મળશે, અને તમને સરસ મજાનું જે છે વિનામૂલ્ય અભ્યાસ તમે કરી શકશો. તો વિદ્યાર્થી મિત્રો, આજે જે છે પ્લે સ્ટોર ઉપરથી જે છે આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લો. હવે આગળ વિદ્યાર્થી મિત્રો આપણે વાત કરીએ, આગળ વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો આપણે જે છે ક્યાં પૂગ્યા હતા? તો કે આપણે જે છે સ્વર ચિહ્નો સુધારો એમાં પૂગ્યા હતા. એમાં 2 ગુણમાં તમને પૂછાશે કે ભાઈ કાંતુરિયા, તો એમાં શું આવશે? કાતરિયું, બરોબર? ત્યાર પછી બહેન પેણ, બહેન એમાં શું આવશે? પણી. ત્યાર પછી લોમીડ નહીં આવે, શું આવશે એમાં? લીમડો. ત્યાર પછી ભૂડા અતા, તો ભાંડુ આત એવું આવશે. ઓકે,
વિદ્યાર્થી મિત્રો, ત્યાર પછી પ્રશ્ન 4 ની અંદર નીચેના પ્રશ્નોના કારણો આપો. તો નીચે જે છે તમને સરસ મજાનું એક વાક્ય આપ્યું છે અને એમાં કારણ આપવાનું છે કે તેને ખબર પડી કે ચિત્રમાં હોળીની નિશાનીનો ભાગ છે અને મૂછ નથી. ત્યાર પછી બીજો પ્રશ્ન છે, એનો પણ આન્સર શું આવશે? તો કે પાકીટ મારનાર દેખાવ અને તેણે કોઈ રીતે પાકીટ માર્યું તે જણાવ. બરોબર, આ બંને જે છે તમારે આ વાંચવાનું અને પછી એના આન્સરો લખવાના છે. ત્યાર પછી અંગ્રેજી શબ્દોના અર્થો તમારે કહેવાના છે. 2 ગુણમાં તમને પૂછાશે અને 4 જે છે પૂછશે. પ્લાન, પ્લાન એટલે શું થાય? તો કે યોજના. પછી હેલો, હેલો એટલે નમસ્કાર, અભિવાદન માટે વપરાય. પછી ત્યાર પછી જે છે એ કેપ્ટન તો કપ્તાન. ત્યાર પછી મેડમ તો સન્નારી સ્ત્રી માટેના આદર વાક્યો કહેવામાં આવે છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આવે છે કે ઉદાહરણ પ્રમાણે કહો. તો ભાઈ ઉદાહરણ પ્રમાણે તમારે કહેવાનું છે. જીમેથી તો શું થાય? જવાય અથવા તો ચલાય. પછી ઓછું તો એમાં શું આવશે? બોલાય અથવા તો ટીવી જોવાય. ત્યાર પછી વધારે તો એમાં શું આવશે? તો કે એની અંદર જે છે એ હસાય અને ભણાય. અને ત્યાર પછી ઝડપથી તો એમાં શું આવશે? તો કે ખણાય અને દોરાય. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો આગળ વાત કરીએ તો પ્રશ્ન 5બ જેમાં લખ્યું છે ખાલી જગ્યાઓમાં શબ્દો મૂકી કવિતા બનાવો. તો એની અંદર તમારે જે છે કવિતા બનાવવાની છે. તો ખાલી જગ્યામાં શું આવશે? આખો ને પાખો આવશે. તો આ જે છે આખું પેપર વિદ્યાર્થી મિત્રો તમને જે છે અત્યારે સોલ્યુશન કરાવી દીધું છે અને આ જ પેપર આવવાનું છે. તો આજે જ વિદ્યાર્થી મિત્રો જે છે આ પેપરને ડાઉનલોડ કરવા માટે યુથ એજ્યુકેશન એપ્લિકેશન ડાઉનલોડ કરો અને સાથે સાથે વિનામૂલ્યે અભ્યાસ પણ કરો. એટલે અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં વિદ્યાર્થી મિત્રો. ત્યાં સુધી સર્વને જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.